હેલો એવરીવન, આજે હું સુરતના ફેમસ એવા કોલ્ડ કોકોની રેસીપી શેર કરીશ। તો હવે પહેલાં આપણે કઢાઈ લઈશું, એમાં દૂધ રેડીશું। દૂધને ચમચા વડે હલાવતા રહીશું કે કઢાઈમાં ચોંટી ના જાય। ટેસ્ટ અનુસાર ખાંડ નાખીશું, ફરી હલાવતા રહીશું। હવે આપણે એક કટોરી લઈશું, એમાં કોકો પાવડર એડ કરીશું, 1 ચમચી જેટલો કોર્નફ્લોર નાખીશું અને દૂધ નાખીશું। સરસ એવી પેસ્ટ બનાવી લઈશું, એમાં લમ્સ નહીં રહેવા જોઈએ। તો પેસ્ટ બનીને રેડી છે। હવે આપણે દૂધ ગરમ કરવા મૂક્યું હતું, એમાં એડ કરીશું, સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું। હવે આપણે ચોકલેટી ફ્લેવર માટે એમાં ચોકલેટ સિરપ એડ કરીશું, તમે ડાર્ક ચોકલેટ પણ ઉમેરી શકો છો। એ સરસ રીતે મિક્સ કરી લઈશું। હવે એને ઠંડુ થવા મૂકીશું। ઠંડુ થાય એટલે હવે આપણે એક ગ્લાસ લઈશું, એમાં આઈસ ક્યુબ નાખીશું। હવે આપણે કોકો બનાવ્યો હતો એ રેડીશું। હવે આપણે એક ગ્લાસ લઈશું અને સરસ રીતે એકબીજા ગ્લાસમાં રેડી અને ફેટી લઈશું। આ કોકો પીવામાં બહુ જ ટેસ્ટી લાગશે, તમે જરૂરથી ટ્રાય કરશો। અને મારી રેસીપી ગમી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। તો છે ને મસ્ત કોલ્ડ કોકો, હવે એન્જોય કરો।